અને મારા લાખા બંધન મારા બાપ ગાડીમાંની જય બોલાવે છે મિત્રો મારા બાપ હવે એકવાર જોરદાર તાળીઓથી મિત્રો બતાવી લ્યો જૂના જાપોદર રખા દાદા સ્વયંસેવક 5111 રૂપિયા આપી અને મારા રોકડિયા પર મારા બાપ રખાનો માંડવો વધાવે છે એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો મિત્રો વધાવો તાળીઓથી મિત્રો અને એવા દાદાના સેવક અમારે વિજયભાઈ અમારે વિનુભાઈ તથા અમારે કેશુ બાપા અને અમારા અલ્પેશભાઈ નું સન્માન કરે છે એકવાર જોરદાર તાળીઓથી અમારે વિજયભાઈ નું સ્વાગત કરે છે જાપોદરના દાદા અને જોરદાર તાળીઓથી વધાવી લો મિત્રો બોલીએ શ્રી જાપોદરના રખા દાદા બોલીએ શ્રી રોકડિયા પરાના રખા દાદા બોલીએ શ્યામ વયુમાન વાહ એવા જે અમરેલીની જગ્યામાં ધારપરાની જે દીકરીઓ મારી નાયકની 711 રૂપિયા આપી અને મારા ધારપરાના મારા બાપ રખાને પાઘડી બનાવતા હોય ધન ઘડી ધન ભાઈ વધાવો તાળીઓથી મારે વજુભાઈ ને અમારા અલ્પેશભાઈ ને જોરદાર તાળીઓથી વધાવે બાપ ધન ઘડી ધન ભાઈ ધન છે મારા જાપોદરના ધણી મારા બાપ રખા મિત્રો અને જગતની અંદર સન્માન કરાવવું અને સન્માન કરવું સન્માન છે ને જેટલું તમે સન્માન કરો એટલું જગતમાં તમને માન મળશે મિત્રો જય હો સન્માન કરાવવા વાળાને કદાચ મળે ન બોલ્યો શ્રી જાપોદરના રખા જે સન્માન કરે એનું એટલું જગત બોલીએ શ્રી જાપોદરના રખા દાદા દાડમાં દાદા શ્યામ વયુમાન બોલીએ શ્રી રોકડિયા પરાના રખા દાદા બોલીએ મારી નાચની દિવ્યું આનંદ આજ આનંદ આજ ઉસરંગ અનાજ હવના લેનો માઈ વરસે ને પણ સખી અમારા રોકડિયા પરિવાર ગામ અમરેલી સોરાટ ગાંધીજી મારા દાદા રખાના યાદ ને એ યાદ
તો કંચન વર્ષા ચલ વર્ષા એ જામોદરથી દાદાના સ્વયં સેવકો જોકે મિત્રો આ જગ્યામાં માનો તો એ છે વિજયભાઈ અને નારીની જગ્યામાં જોવો તો એ છે અને જાપોદરની જગ્યામાં તો એ છે એકનો એક મારો બાપ રખો છે તેથી ઈ ધાતવડી નદીના કાંઠે 52 ગજનો વાવટો મારા જાપોદરના દાદાએ સડાયો છે કે આવો મારી નાય આજ મારી જાપોદરની જગ્યામાં મારી દુબળી નાય આવે અને શાલ ઘડી મને રખા અને રખાની દેવીના કાયદાની માલિપા મરીના 4 ઘડી સુરતા રાખો મારા જાપોદરના સીમાડામાં અને મારી નાયકના પહોળાને જેથી હાસા મોતીનો સારો એકની જાપોદરની જગ્યામાં નોસ આપું ને તેની મને જાપોદરના રખાને મને ખોટું લાગે મારી નાયક આવી રસના મારા જાપોદરના મારા બાપ રખાની પણ એક દિન આ સમયે જેથી મારી નાયક પાસે બીજા ટકનું અનાજ નતું ને અને તેથી આટિયાળી પાઘડી હવામણનો ગેડિયો લઈને મારો બાપ રખો એ દાદા ઝૂંપડા મારે યમે રહેતા હતા તાળીઓથી બતાવજો મિત્રો તાળી પાડવાની છે મારા બાપ રખાના નામ ઉપર કે મારી જગ્યામાં મારી નાયક એક દીજો નબળો નિહાકો નાખે અને જાપોદરના સીમાડાની માલિપા જેની મારી નાયકના જો હોશિયાળા આહુડા લૂસતો પાસો પડું ને તેથી મને જાપોદરના રખાને મને ખોટું લાગે મારી નાયક એ જદી ડુબલી મારી દશા હતી જદી કોઈ ન તું ત્યારે રખા રાજા હતા એ જદી કોઈ ન તું ત્યારે રખા રાજા હતા જય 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 જાપોદરના દાદા જય જાપોદરના દાદા જય જાપોદરના દાદા જય જાપોદરના દાદા જય હો જય હો જય હો આ મારો ઢોલી ગજાનો ધનિયા ઢોલી ગજાનો ધનિયા ઢોલી ગજાનો ધનિયા એ જેદી ઝૂંપડા મારે યમે રહેતા હતા દુબલી દાદા મારી દશા હતી એ જેદી કોઈ ન તું ત્યારે રખા દાદા હતા જેદી કોઈ ન તું ત્યારે રખા દાદા હતા જય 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 જાપોદર વાળા જય જય જાપોદર વાળા જય જય જાપોદર વાળા જય જય જાપોદર વાળા
ધન છે મારા બાપ રખા આ જગ્યામાં આ રોકડિયા પડાની જગ્યામાં તે પાણીની પરબડી બાંધીશો ઝાપોદરના દાદા આ ધર્મ છે ને અમારી નેવાનું નાચ થકી મારો બાપ રખો છે નજરો કરના મારા ઝાપોદરના રકારી ક્યાં મારા બાપ રખારી મારી કાલીબેન નો મુઠી કલુકો ખાધો કે મારી નાચ કોઈ પણ જગ્યામાં એકદી મને રખાને માને મારા સ્થળ અલગ છે પણ છેવટે હું એકનો એક મારી નેવાણુનો બેહાડેલો છું જો મારી નાચ મારી જગ્યામાં શાર કરી દો સુરતા માને અને મારી નાચના જો બનાવેલા માળા જેની વિખામાં દઉં ને તેની મને ઝાપોદરના રખાને મને ખોટું લાગે મારી નાચ હો જગદી ઝાપોદનો એ ઝાપો એકી ઝાપો મે રખાયે ઝાપોદનો ઝાપો મે રખાયે હા હામળો બેટા નાચ છું હામળો એક રેખાને બે રેખાનો કરશો હા હામળો આ કોણ બેઠા છે હા બેટા હામળો બેટા હામળો એક રેખાના બે રેખાનો કરશો એક જ છે બાપ એક જ છે બાપ એક જ બાપ હોય એક બે હોય બસ અરે મારી નાચ હતી ઝાપો તમનો ઝાપો ઉઘાડો મારી નાચ હટાવ થઈ મારી નાચ હાટું થઈ તો મારા ઝાપામાંથી તો મારી નાચ ને રોજી આવે સમજો હા વાત જો કાઢું ને તો મને ઝાપો ધંધા રાજા મને થાય કેમ બચવાની નાચ અમારા બાપ રખા હા હાસુ દાદા હાસુ અરે હાલો બાપ રખા આ મારી નાચની મારી નેવાનું નાચ એક છે અને મારી નાચની એકતા નો વિખાવા દે મારા બાપ રખા અમારી નાચની હા એક નાચ અને એક બાપ એક નાચ એક બાપ મારી નાચનો ભાવ વિખાવા દેતો નહીં કે જે મારા ખાવન ધણી બસ હા મારા બાપ રખા ઝાપોદરની જગ્યામાં દાદાની દેવી દાદાને જમાડે કે આવો મારી નાચ હું દાદાની દેવી છું
મળી સોરું કસોરું થાય પણ માવતર કમાવતર થતી નહીં હો. મારો બાપ રખો મારા બાપ રખાની દેવીને જમાડતો હોય હો. કે માં હું રખો તને જમાડું છું. કોઈ દીના સમયે અમારી નાકના પહુના જેની ધાતવડીની જગ્યામાં મારી નાક નાચને જો રોતી રોતી આવે ને અને જો ઓશિયાળા આહુડા લૂસતી પાછી પડું ને તો મને બાપ રખાની દેવીને મને ખોટું લાગે મારી નાક. મને ખોટું લાગે મારી નાક. મને ખોટું લાગે મારી નાક. મારી નાક આજ હું દાદાની દેવી કહું છું કે મારી નાક મારી હામી જો આપોદરના સીમાડામાં સુરતા રાખજો અને જો મરેલા મરદા જો બેઠા ન કરું ને તો મને દાદાની દેવીને મને ખોટું લાગે મારી નાક હો. મારી નાક હો. મારી નાક હો. તારી નાક ને ખમા કેજો. 200 કિલોમીટર 500 કિલોમીટર કાપીને તારી ખમા લેવા આવી છે મારી નાક. અમારી નેવાણું તારી ખમા લેવા આવી છે કે હાંભળો હાંભળો મારી નાક. જો આ જગ્યામાં હું રખો રખાની દેવી આ જગ્યામાં બોલીને બીજી બોલી પડવા દઉં અને માંડીને બીજું જો માંડવો ઊભી થાવ મારી નાક મને ટપોરો મારે એકવાર બોલાવે તો એકવાર બોલનો જવાબ ન દઉં ને તો મને દાદાની દેવીને મને ખોટું લાગે મારી નાક. મારી નાક. દાદાની દેવી એકદી મારી કાળી વેલનો વિહામો આછું વિસી જાતીની જેમાં ખમામાં ખોટ પડવા દેતીની નજરું કરીને તારી નાચના બસડા માથે નજરું કરીને દાદાની દેવી ધીરી ધીરી તને મળી તને જાજા જહના તને જાજા નમસ્કાર. બોલીએ શ્રી જાપોદરના દાદાની દેવી